चलिए शुरू करते हैं। म्यूजिक જય માતાજી મિત્રો, હું છું ધવલ ક્રિએશન અને આજના નવા એડિટિંગમાં તમારું સ્વાગત કરું છું। તો મિત્રો, તમે જે ડેમો વિડીયોમાં સ્ટેટસ જોયું એ પ્રકારનું સ્ટેટસ એડિટિંગ કરતાં હું આજે શીખવાડીશ। તો વધારે બકવાસ કર્યા વગર આપણે સ્ટેટસ એડિટિંગ ચાલુ કરીએ। સૌપ્રથમ આપણે અલાઇટ મોશનને એપને ઓપન કરીશું અને ફૂલ પ્રોજેક્ટ અને લેયર્સની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। તો આપણે સૌપ્રથમ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું। આટલું કામ થઈ ગયા બાદ આપણે પ્લસના આઇકનમાં ટેપ કરીશું, મીડિયામાં જઈશું અને આપણે ફોટો સિલેક્ટ કરી લઈશું। ફોટો સિલેક્ટ કર્યા બાદ 3 ડોટમાં આપણે ક્લિક કરીશું, ફૂલ ફિલ કોમ્પ્રોમાઇઝ એરિયા પર ટેપ કરીશું અને આપણે ફોટોને છેલ્લે સુધી ખેંચી લઈશું। આટલું કામ થયા બાદ ફોટોને આપણે પકડી રાખીશું અને નીચે ખેંચીશું। નીચે ખેંચીશું આપણે અને સોંગની ઉપર લાઈને મૂકી દઈશું આપણે મિત્રો। આટલું કામ થઈ ગયા બાદ આપણે સોંગની સ્ટાર્ટિંગમાં આવીશું। પછી આપણે મિત્રો ફરીથી આપણે પ્લસના આઇકનમાં ટેપ કરીશું, મીડિયામાં જઈશું અને આ હું PNG તમને આપી દઈશ, બેવફા જાનવાળું। તેને આપણે મૂવ એન્ડ ટ્રાન્સફોર્મમાં જઈ નીચે ખેંચી લઈશું, અને આને પણ છેલ્લે લગીને આપણે ખેંચી લઈશું। આને પણ મિત્રો આપણે ફોટોની ઉપર મૂકી દઈશું, તો આપણે નીચે ખેંચી લઈશું। નીચે ખેંચી લઈશું મિત્રો। આટલું કામ થઈ ગયા બાદ સોંગની સ્ટાર્ટિંગમાં આપણે આવી જઈશું અને ફરીથી આપણે પ્લસના આઇકનમાં ટેપ કરીશું મિત્રો, મીડિયામાં જઈશું અને પછી હું તમને એક ટેમ્પલેટ વિડીયો આપી દઈશ, એ વિડીયો એડ કરી લેવાની રહેશે તમારે। વિડીયો એડ કર્યા બાદ વિડીયો પર આપણે ટેપ કરીશું, મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈશું, રૂટેડમાં જઈશું અને 90 ડિગ્રી રૂટેડ કરી દઈશું। આટલું કામ થઈ ગયા બાદ બેક આવીશું, ઉપર 3 ડોટમાં ટેપ કરીશું, ફિલ કોમ્પ્રોમાઇઝ એરિયા પર ટેપ કરીશું, બ્લેન્ડિંગ એન્ડ ઓપોસિટીમાં જઈશું, લાઇટિંગમાં જઈશું અને સ્ક્રીન કરી દઈશું, એટલે તમારી ટેમ્પલેટ વિડીયો લાગી જશે। ટેમ્પલેટ વિડીયો પર ટેપ કરીશું, વોઇસમાં જઈશું અને આ ટેમ્પલેટ વોઇસને 0 કરી દઈશું। આટલું કામ થઈ ગયા બાદ મિત્રો પછી આપણે પાછા બેક આવીશું અને લેયર્સમાં જઈશું મિત્રો અને પ્લસના આઇકનમાં ટેપ કરી સિલેક્ટ ઓલ લેયર્સ કરી લઈશું। આટલું કામ થયા બાદ પછી આપણે પ્લસના આઇકન પર ટેપ કરીશું, કોપી લેયર્સ કરી લઈશું। પછી મિત્રો બેક આવીશું પછી આપણે ફૂલ પ્રોજેક્ટમાં પાછા જઈશું, પછીથી આપણે પ્લસના આઇકન પર ટેપ કરી પેસ્ટ લેયર્સ કરી નાખીશું, એટલે તમારો આવું જોરદાર સ્ટેટસ એડિટિંગ થઈને રેડી થઈ જશે।